કેશોદમાં લોકડાઉનમાં બીડીના વ્યસની 14 કાર્ટૂનની બીડીની ચોરી કરી આરોપીની પોલીસે કરી અટકાયત. કેશોદના મોવાણા દરવાજામાં ચોકમાં આવેલ ગોડાઉનમાં તાળા તોડી રાજકુમારી બીડીના કાર્ટૂન રંગ 14ની ચોરી કરતા 3 આરોપીઓની પોલીસ પકડમાં આવી ગયા છે અને તેથી તેમને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેશોદમાં મોવાણા દરવાજા વિસ્તારમાં આવેલ ગોડાઉન માલિકે અજાણ્યા આરોપી વિરુદ્ધ કેશોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર ઘટનાની તપાસ કરતા આરોપી કેશોદ મેવાણા ચાપા ગેટ નજીક આવેલા બંધ ગોડાઉનમાં લોકડાઉનના સમય વચ્ચે સુમસામ માહોલ વચ્ચે રૂપિયા 1,80,000 રૂપિયાની બીડીની ચોરી કરતા આરોપી અરબાજ ઇસ્માઇલ અમરેલી ઉંમર વરસ 21 રહેવાસી કેશોદ, મોઇન મુનસા મહેડા ઉંમર વરસ 19, ફેજલ ઉર્ફે ભૈલુ ઉંમર વરસ 22 રહેવાસી તમામ કેશોદ. લોકડાઉન દરમિયાન સીસી ફૂટેજના આધારે પોલીસ દ્વારા 3 આરોપીને મુદ્દામાલ સાથે રાજકુમારી બીડી, 14 કાર્ટન બીડી તેમજ રોકડ રૂપિયા 1,77,200 મુદ્દામાલ સાથે કબજે કરવામાં આવ્યા છે. મળતી વિગત મુજબ હાલ આરોપીને પકડી પાડી કેશોદ પોલીસ દ્વારા આગળની તપાસ ચલાવવામાં આવી રહી છે. ગોવિંદ હળિયા, ZSTV, કેશોદ. ડીવાયએસપી કેશોદ, નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી મહેન્દ્રસિંહ પવાર સાહેબની સૂચનાથી અને પોલીસ અધિક્ષક જૂનાગઢ શ્રી સૌરભસિંહ સાહેબના માર્ગદર્શન નીચે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરસી કાનમિયા અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આરકે ગોહિલ નાઓએ કેશોદમાં મોવાણા દરવાજામાં આવેલા દુકાનોના ગોડાઉનના તાળા તોડી અને 12,800 રૂપિયાની કિંમતનો એક કાર્ટૂન એવા 14 કાર્ટૂનની જે ચોરી થયેલી તાળા તોડીને એ ગુનો છે એ આરોપીને પકડી અને ડિટેક કરેલ છે. અને ત્રણ આરોપી જે છે એમાં ત્રણેય આરોપીને પકડ્યા છે. મોઇન મુસા મહેડા, પછી ઇસ્માઇલ અમરેલિયા અને ફૈઝલ ઉર્ફે ભૈલુ બેલીમ, આ ત્રણેય આરોપી છે એ મોવાણા વિસ્તારના જ છે અને ત્રણેય આરોપીને પકડેલા છે. અને એની પાસેથી બીડીનો 1,13,000 કિંમતનો જથ્થો છે એ પકડી પડેલ છે અને 64,000 રૂપિયા રોકડા છે એ પણ રિકવર કર્યા છે. આમ હાલના સમયમાં આ બંધ છે એ દરમિયાનમાં પણ આવા ગુના બનતા હોય તો એને પકડવા માટે પણ પોલીસ છે અને પોલીસ અધિક્ષક શ્રી છે એ આ બાબતમાં ખૂબ